હેલો ફ્રેન્ડ્સ, પ્રવીણા આહિર કિચન યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે। જય શ્રી કૃષ્ણ। મિત્રો, આજે આપણે બનાવીએ છીએ સુરતની ફેમસ મરી લીંબુની ગ્રીન સેવ। અને જો મિત્રો તમને મારા વિડીયો સારા લાગતા હોય તો લાઈક અને શેર જરૂરથી કરજો। અને હા મિત્રો, મારી ચેનલમાં નવા હોય અને હજી સુધી સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો। તો ચાલો બનાવીએ ગ્રીન સેવ। તો મિત્રો, આપણે સેવ બનાવવા માટે મેં આ ચણાનો લોટ લીધેલો છે। આ 1 કપ ચણાનો લોટ લીધેલો છે। એને આપણે આવી રીતે ચારણામાં ચારી લેવાનો છે, જેથી નાની ગાંઠો ના રહે। તો આવી રીતે આપણે એને ચારી લેશું। મિત્ર, આપણે આ સુરતની ફેમસ ગ્રીન સેવ છે એ બનાવીએ છીએ। તો આવી રીતે આપણે લોટને સારી રીતે ચારી નાખવાનો છે। હવે મિત્રો, આપણે આ સફેદ મરીનો પાવડર લીધેલો છે। આપણે લીંબુ મરીની સેવની રેસીપી બનાવીએ છીએ। આ મેં અડધી ચમચી સફેદ મરીનો પાવડર લીધેલો છે। સફેદ મરી થોડા તીખા હોય છે અને આપણી સેવ પણ તીખી હોય છે, એને પણ આપણે ચારી નાખવાનો છે। અમે પહેલેથી પાવડર બનાવી લીધેલો છે। આવી રીતે એમાં જવા દેશું। અને સફેદ મરીનો પાવડર ના હોય તો તમે આપણે આ કાળા મરીનો પાવડર લીધેલો છે અડધી ચમચી, અને આનું પ્રમાણ વધારી દેવાનું। સફેદ મરી ના હોય તો આપણે આ 1 ચમચી કરી નાખવાનો છે। આને પણ મેં અડધી ચમચી લીધેલો છે, એને પણ એમાં જવા દેશું। અડધી ચમચી ચાટ મસાલો લીધેલો છે, એને પણ એમાં જવા દેશું। હવે આપણે આને આવી રીતે ચારી લેવાનું છે। હવે આપણે આ ચારી લીધેલો છે। હવે મિત્રો, આપણે એમાં નિમક જવા દેશું। તો મિત્રો, આપણે સ્વાદ પ્રમાણે નિમક નાખવાનું છે। અને મિત્રો, હવે આપણે આ ગ્રીન સેવ બનાવીએ છીએ, એના માટે આપણે આ લીલો ફૂડ કલર આવે છે એ લીધેલો છે। એ આપણે 2 ચૂટકી જેટલો જવા દેવાનો છે। અને મિત્ર, મેં આ 3 મીડિયમ લીંબુનો રસ કાઢેલો છે, એને પણ એમાં જવા દેશું। આવી રીતે 3 લીંબુ લીધેલા છે, એનો રસ કાઢેલો છે। અને મિત્ર, મેં આ પોણી ચમચી કુકિંગ તેલ લીધેલું છે, એને પણ એમાં જવા દેવાનું છે। તો મિત્ર, હવે આવી રીતે આપણે બધું મિક્સ કરી લેવાનું છે સારી રીતે। આપણે લીંબુ નાખેલું છે એટલે પાણીનું પ્રમાણ ઓછું જોશે। આપણે આમાં આવી રીતે પહેલાં મિક્સ કરી લેવાનું છે, અને થોડું થોડું પાણી નાખી અને આપણે આ લોટ બાંધવાનો છે। આવી રીતે આપણે થોડું પાણી નાખીશું। આપણે આ લોટ ઢીલો બાંધવાનો છે। આ સેવ આપણે ઝીણી પાડવાની હોય છે, એના માટે આપણે થોડો ઢીલો લોટ બાંધવાનો છે। તો આવી રીતે આપણે લોટ બાંધી લેવાનો છે। તો મિત્ર, આવી રીતે 2 થી 3 ચમચી જ મેં પાણીનો ઉપયોગ કરેલો છે। આવી રીતે ઢીલો લોટ આપણે બાંધી લેવાનો છે। તો હવે આપણે આને સાઈડ ઉપર રાખી દઈશું। અને મિત્ર, હવે આપણે આ સેવ પાડવાનો સંચો લીધેલો છે। હવે મિત્ર, આપણે આ એકદમ ઝીણા કાણાની જે આપણે જારી આવે એ લેવાની। આ ચકરી એકદમ ઝીણા કાણાની લેવાની છે। આપણે નાયલોન સેવ બનાવીએ એની જ આ આપણે ચકરી લેવાની છે। એને પણ આવી રીતે રાખી દેશું અને તેલથી ગ્રીસ કરી લેવાની છે। આવી રીતે તેલથી ગ્રીસ કરી લેશું, અને સંચાના પણ એવી રીતે તેલ લગાવી લેશું। આવી રીતે તેલ લગાવી લેવાનું છે। મેં તેલ લગાવી લીધેલું છે। હવે આપણે આમાં આપણા જે લોટ બાંધેલો છે એને ભરી દેશું। આપણે આવી રીતે બધો લોટ ભરી લેવાનો છે। આપણો બધો લોટ આમાં આવી જશે એક જ વારમાં। આવી રીતે ભરી લેશું। તો મિત્ર, આપણું તેલ પણ ગરમ થઈ ગયું છે। આપણે તેલને પહેલેથી ગરમ મૂકી દીધેલું હતું। તો હવે આપણે આ સેવને એમાં પાડી લેવાની છે આવી રીતે।
હવે મિત્રો આપણે તુરત જ આને પલટાવી લેવાની છે। 30 સેકન્ડમાં આપણી સેવ તૈયાર થઈ જાય છે। તો આવી રીતે આપણે બધી સેવ બનાવી લેવાની છે। એકદમ સરસ આપણી સેવ તૈયાર થઈ ગઈ છે। આપણે આને કાઢી લેશું। આવી રીતે બધી સેવ બનાવી લેશું। તો મિત્રો આવી રીતે મેં બધી જ સેવને તૈયાર કરી લીધેલી છે। તો મિત્રો કેવી લાગી આ સુરતની ફેમસ ગ્રીન સેવ એ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો। અને આવી જ નવી રેસીપીઓ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા। ફરી મળીશું એક નવી રેસીપી સાથે। ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ।